વિદ્યાર્થી મિત્રો, થોડોક વોઇસ રેકોર્ડિંગમાં ગરબડ થઈ ગઈ છે એટલે હું પાછળથી ડબિંગ કરી રહ્યો છું, એટલે થોડુંક બોલવામાં અને વિડીયોમાં થોડુંક આગળ પાછળ રહેશે. આજે આપણે વાત કરવાની છે ચોકડી ગુણાકારની, અને ચોકડી ગુણાકાર આપણે કરી જ રહ્યા છીએ બહુ વર્ષોથી, એટલે કે ઘણા બધા ધોરણથી. આપણે ધારો કે આ એક મેં રકમ લખી છે તો એમાં એના છેદમાં ચાર, પાંચના છેદમાં ત્રણ, તો એ બરાબર શું આપણે કરીએ છીએ કે ભાઈ એ ગુણ્યા ત્રણ ક્રોસમાં ગુણાકાર કરીએ છીએ, પાંચ ગુણ્યા ચાર, માટે એ બરાબર પાંચ ગુણ્યા ચાર છેદમાં ત્રણ, એટલે આ ચોકડી ગુણાકાર છે. અને એવી જ આ મેથડ આપણે દ્વિચલ સુરેખ સમીકરણમાં આપણે ચલનો ઉકેલ શોધવા માટે કરવાની છે. હવે ક્રેમરની રીત તરીકે ઓળખાય છે, કારણ કે ગણિતશાસ્ત્રી ક્રેમરે શોધી હતી, અને એને આપણે ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ક્રોસ મલ્ટિપ્લિકેશન, એટલે કે ચોકડી ગુણાકારની રીત. તો આ ચોકડી ગુણાકારની રીતમાં પહેલાં પહેલું આપણે શું ધ્યાન રાખવાનું હોય છે કે એક તો કે જે કંઈ બી સમીકરણ હોય છે એ પ્રમાણિત સ્વરૂપ હોવું જોઈએ, એટલે કે એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ ઝીરો મને ઝીરો દેખાય, એટલે એ તમારું થઈ ગયું પ્રમાણિત સ્વરૂપ, બરાબર છે. તો આ પ્રમાણિત સ્વરૂપ જે છે એમાં ગોઠવવા પછી આપણે તો બે સમીકરણ યુગ્મનો ઉકેલ છે, એટલે હું પહેલાં સમીકરણને હું દર્શાવું એ વન એક્સ બી વન વાય સી વન, અને બીજું સમીકરણ આપણું આપશે એ ટુ એક્સ બી ટુ વાય વત્તા સી ટુ બરાબર ઝીરો. એટલે આ બંને સમીકરણોને પ્રમાણિત સ્વરૂપમાં હોવા જરૂરી છે. એ વન એ ટુ, બી વન બી ટુ એ બધા સહગુણકો છે, એ તો આપણને ખ્યાલ જ છે, બરાબર છે. તો હવે આપણે જો આનો ઉકેલ શોધવો હોય તો એક્સ વાય અને અચળ પદ કયા છે એના સહગુણકો તે લખી દઈએ. એક્સના સહગુણકો જે છે એ એટલે એ વન અને એ ટુ, એટલે કે એક્સની સાથે ગુણાયેલા હોય. વાયના સહગુણકો બી વન અને બી ટુ, અને અચળ પદો છે સી વન અને સી ટુ. એટલે આ એક તમને લખતા ખાસ આવડવું જોઈએ. તો હવે જો મારે એક્સનો ઉકેલ શોધવો હોય તો એક્સને આપણે ઢાંકી દઈએ, એક્સને આપણે હાઈડ કરી દઈએ, સંતાડી દઈએ, તો મને દેખાય છે શું બી વન બી ટુ અને સી વન સી ટુ, બરાબર છે. એક્સનું પદને હાઈડ કરી દીધું એટલે એ નહીં લખવાના, એના સિવાયના જે દેખાય છે સહગુણકો એ લખી દીધા. ચાલો હવે જો હું વાય માટે મારે લખવું હોય તો વાયના આપણે સહગુણકો ઢાંકી દઈએ, એટલે કે બી વન બી ટુ ઢંકાઈ ગયા, તો મને શું દેખાય છે એ વન એ ટુ અને સી વન સી ટુ. એમાં સી વન સી ટુ તો બાજુમાં છે જ, સી વન અને સી ટુ તો બાજુમાં છે જ, એટલે મારે લખવાના કયા બાકી રહ્યા એ વન એ ટુ. જો ફરીથી જે કે વાયને ઢાંકી દીધા એટલે બી વન બી ટુ ઢંકાઈ ગયા, એટલે એ વન એ ટુ અને સી વન સી ટુ લખવાના હતા, સી વન સી ટુ હતા એટલે મેં એ વન એ ટુ બાજુમાં લખી દીધા, બરાબર. જેમ એક્સને હું હાઈડ કરું તો મને બી વન બી ટુ સી વન સી ટુ દેખાય, એવી રીતે વાયને આપણે ઢાંકી દઈએ તો મને દેખાય છે સી વન સી ટુ અને એ વન એ ટુ, બરાબર છે. તો એટલે ધ્યાન રાખજો તમે ખાસ કે સી વન સી ટુ તો પહેલેથી છે જ, એટલે મારે બાકી કોણ રહ્યા એ વન અને એ ટુ જ લખવાના છે. ચાલો હવે હું ધારો કે અચળ પદને હું ઢાંકી દઉં તો મને શું દેખાય છે એ વન એ ટુ બી વન બી ટુ, એટલે મારી પાસે એ વન એ ટુ તો ઓલરેડી આગળ છે જ, તો મારે લખવાના કયા બાકી રહ્યા બી વન અને બી ટુ. બસ આ એક ખાસ તમને લખતા આવડવું જોઈએ, એટલે આપણે ચોકડી ગુણાકારની આપણે હવે શરૂઆત કરીએ. તો હંમેશા પહેલાં ડાબેથી જમણે, બરાબર, ડાબેથી જમણે જવાનું ઉપરથી નીચે અને પછી નીચેથી ઉપર, ડાબેથી જમણે પછી ઉપરથી નીચે, નીચેથી ઉપર, બરાબર. એવી રીતે વાય માટે લખવું હોય તો જે સી વન અને એ ટુ અને સી ટુ ગુણ્યા એ વન કરવા પડશે. આ ક્રોસમાં આપણે મલ્ટિપ્લિકેશન એટલે કે ચોકડી ગુણાકાર કરીએ, એવી રીતે છેલ્લા માટે એ વન બી ટુ અને એ ટુ બી વન લખી શકાય છે, બરાબર. સમજી લેજો બરાબર, ફરી પાછો એ તો વિડીયો પોસ્ટ કરો અને જુઓ કે આપણે શું વાત કરી છે અને કોનો કોનો કઈ રીતે ગુણાકાર કરવાનો છે, એમ હમણાં લખું જ છું આગળ જતાં. ચાલો તો જો મારે એક્સનો ઉકેલ મેળવવો હોય તો એક્સના નીચે લખવું પડશે એનો ચોકડી ગુણાકાર જે આપણે તૈયાર કર્યો છે, બી વન સી ટુ અને બી ટુ સી વન, બી વન સી ટુ અને બી ટુ સી વન. આ જે બંને ગુણાકાર છે એની વચ્ચે
મારે માઇનસ લખવા પડે ફરજિયાત. આ બંને જે ગુણાકાર કર્યા ક્રોસ ગુણાકાર એની વચ્ચે મારે માઇનસ લખવા જ પડે, બરાબર છે? ચાલો હવે હું બરાબર કરીને વાય માટેનો ઉકેલ મેળવવા જઈએ. તો હવે તો તમને ખ્યાલ આવી ગયો કે ઉપરથી નીચે ડાબેથી જમણે એટલે વાયવાળું પદ તમે જુઓ તો દેખાય છે C1 અને A2. હું પહેલાં લખીશ A2 કારણ કે એ આગળ આવે પછી સી આવે. એટલે A2 ગુણ્યા C1 અને ત્યાર પછી બીજો ક્રોસ ગુણાકાર મને મળે A1 C2, બંને વચ્ચે માઇનસ ના ભૂલાય, એટલું ખાસ ધ્યાન રાખજો. અને છેલ્લી આપણે વાત કરીએ તો એકના છેદમાં લખવું હોય તો A1 ગુણ્યા B2 અને A2 ગુણ્યા B1, બંને વચ્ચે માઇનસ. તો આ બેઝિક સ્ટેપ્સ થઈ ગયા આપણા ચોકડી ગુણાકારના. અને જ્યારે આપણે દાખલો ગણીશું ત્યારે આપણે યાદ રાખીશું, બરાબર છે? ચાલો હવે આપણે છૂટાછેડા કરીએ કે એક્સનો જવાબ લાવવા માટે અને વાયનો જવાબ લાવવા માટે આપણે છેલ્લા પદ સાથે એને સરખાવવા પડે. છેલ્લું પદ કયું છે? એકના છેદમાં A1 B2 - A2 B1. તો એક્સના છેદમાં B1 C2 - B2 C1 બરાબર એકના છેદમાં A1 B2 - A2 B1. આ સરખાવ્યા. હવે હું આ જ વસ્તુ જે છે એને વાય સાથે સરખાવીશું, એટલે કે વાયના છેદમાં A2 C1 - A1 C2 બરાબર એકના છેદમાં A1 B2 - A2 B1. આ એક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ થઈ ગયો. હવે જો મારે એક્સનો જવાબ લાવવો હોય તો ફરી પાછા આપણે ચાલ્યા ક્રોસ ગુણાકારમાં. જોજો આ ક્રોસ ચોકડી ગુણાકાર જ થયું, એટલે આ એક ઉપર જે ડ્રોપડી કહીએ છીએ આપણે તે ઉપર જતું રહેશે, બરાબર? એટલે કે કયું જતું રહેશે? B1 C2 - B2 C1 છેદમાં A1 B2 - A2 B1. તો આ આપણો થઈ ગયો ચલ એક્સનો ઉકેલ. એવી જ રીતે જો હું વાય માટે લઈએ તો વાય બરાબર A2 C1 - A1 C2 છેદમાં A1 B2 - A2 B1. તો આ તમારે થઈ ગયો ચોકડી ગુણાકારનો ઉકેલ મેળવવા માટેની રીત. આ આખી રીત છે. અને જો કોઈના સૂત્ર યાદ રહી જતા હોય એક્સ અને વાયના તો પણ તમે સીધો જવાબ લખી શકો છો, પણ તમારે આ સૂત્ર યાદ રાખવા પડે. હવે એટલા બધા સૂત્ર છે તો આ એક પાછું યાદ રાખવાનું, એના કરતાં સીધી ગણતરી આવી કરીને બી તમે લાવી શકો. હવે એક વસ્તુ ખાસ ધ્યાન રાખો કે બંને એક્સ અને વાયમાં છેદમાં શું છે, છેદમાં શું છે બંનેમાં તમે જુઓ તો બંનેના છેદમાં જે છે એ બંને પદો કેવા છે? એકદમ સરખા જ છે. એટલે કે A1 B2 - A2 B1 એ બંનેમાં છે. એટલે કે એક્સનો ઉકેલ આવે કે વાયનો ઉકેલ આવે, છેદ તો બંનેનો સરખો જ છે. એટલે કે આ છેદ જે છે એ કદાપી 0 થવો જોઈએ નહીં, બરાબર? ઉપર ગમે તે હોય એનીથિંગ ઇઝ ડિવાઇડેડ બાય 0 એ હંમેશા જવાબ મળતો નથી, એટલે કે ઇન્ફાઇનાઇટ આપણે ઉકેલ કહી શકીએ છીએ. એટલે કે છેદમાં 0 આવે તો જવાબ તમને ના મળશે કે ઉકેલ શક્ય નથી. તમે મોબાઈલમાં પર જો તમે ચેક કરો, તમારા કેલ્ક્યુલેટરમાં બી ચેક કરશો તો એમાં એરર આવી જશે. એટલે 0 ભાગ્યા કંઈ પણ થઈ શકતું નથી. ભાગાકારમાં 0 હોય તો એનો ઉકેલ શક્ય નથી, એટલું મગજમાં નાખી દેજો, બરાબર છે? એટલે તમને જે કેલ્ક્યુલેટર કે એમાં કદાચ ઈ લખાઈ ના આવે એટલે સમજવાનું કે એરર છે, બરાબર? અને મોબાઈલમાં તો લખે છે કે ઇનવેલિડ ઓપરેશન, એટલે છેદ કંબા ક્યારે પણ 0 નહીં આવે, બરાબર? એટલે કે ઉકેલ મેળવવા માટે જરૂરી છે કે A1 B2 - A2 B1 જે છે ઇઝ નોટ ઇક્વલ ટુ 0 થવું જોઈએ. અને આપણે આવું ગુણોત્તર આગળ આપણે ચેક કરીએ છીએ કે A1 / A2 B1 / B2 બરાબર એવી રીતે A1 / A2 ઇઝ નોટ ઇક્વલ ટુ B1 / B2. એટલે જો આ જો બીજી કન્ડિશન હોય તો સમજવાનું કે અનન્ય ઉકેલ મળશે, એ એક અને માત્ર એ. અને પહેલી કન્ડિશન હોય તો કેટલા ઉકેલ મળશે? ઉકેલ શક્ય નથી, બરાબર? હું આને સાદરૂપ બીજી રીતે બી આપી શકીએ, આવી રીતે કે ભાઈ A1 B2 - A2 B1 = 0 પણ આપણે લખી શકીએ છીએ, જ્યારે પહેલાંમાં A1 B2 ઇઝ નોટ ઇક્વલ ટુ A2 B1. હું એક પદ નામ જો લઈ આવું A2 B1 ને તો A1 B2 - A2 B1 ઇઝ નોટ ઇક્વલ ટુ 0 આ અનન્ય ઉકેલની શરત ઘણી વખત ખાલી જગ્યામાં MCQમાં પૂછાયા કરે છે, એટલે તમારે ધ્યાન રાખવું.
ખાસ વિદ્યાર્થી હોય, બરાબર છે? બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ વસ્તુ, સમજી લો તો ઘણું સરસ. તો ફરીથી આપણે એકવાર લઈ લઈએ કે જો પહેલી ચોકડી જે છે એ જો ઝીરો થઈ ગઈ, ઇક્વલ થઈ જાય, સમજવાનું કે ઉકેલ શક્ય નથી. એટલે હવે દાખલા ગણતી વખતે પહેલી ચોકડી તમારે પહેલાં ચેક કરી લેવી અને પછી જ આગળ વધવું, નહીં તો અડધેથી તમારે પાછું મગજ મરી આવે. એટલે પહેલી ચોકડી ચેક કરી લેવી યોગ્ય રહેશે કે તેનો ગુણાકાર એક સરખો ના હોવો જોઈએ, જેથી કરીને બાદબાકી એની શું બની જાય છે, ઝીરો થઈ જાય છે. ઝીરો હોય તો ઉકેલ જે છે એ શક્ય નથી, બરાબર છે? આ એક ખાસ વસ્તુ તમે નોંધી લો અને જાણી લો. અને હવે આપણે આગલા દાખલા તરફ જઈએ. તો તમારો સ્વાધ્યાય 3.5 પ્રશ્ન નંબર 1 અને જે પહેલો દાખલો છે એ અહીં લખ્યો છે. તમે એની રકમ જે છે ચોપડીમાં જોઈ જુઓ. હવે આપણે પહેલું કામ કરીશું, મેં તમને હમણાં જ કીધું હતું કે જે પહેલું A1 A2 અને B1 B2 જે છે એનું ક્રોસ ગુણાકાર તમારે ચેક કરી લેવા હંમેશા દાખલો ગણતો વખતે. એટલે હું આનો ગુણાકાર કરી આપણા જો આ પહેલી ચોકડી જે છે એમાં A1 એટલે શું છે, 1 છે, બરાબર? 1 × -9 ચોકડીમાં ક્રોસમાં જઈએ એવી રીતે 3 × -3, એટલે આ બંને ગુણાકાર જે છે સરખા જ આવે છે. અને જ્યારે સરખા આવે એટલે સમજી જવાનું કે જવાબ શક્ય નથી, જવાબ શક્ય નથી. તો આપણે ચેક કરી આઈએ કે A1 એટલે 1, A2 એટલે 3, B1 એટલે -3, B2 એટલે -9. તો હું અને C1/C2 પણ આપણે ચેક કરી લઈએ. એટલે C1 એટલે -3 અને C2 એટલે -2. તો A1/A2 = 1/3 મળશે મને ગુણોત્તર 1/3. એવી રીતે B1/B2 જે છે એ પણ ગુણોત્તર જે છે મને 1/3 મળે છે. જ્યારે C1/C2 જે છે એ 3/2 મળે છે. એટલે કે હું આને લખું બધી રીતે ગુણોત્તરને. તો A1/A2 = B1/B2 = C1/C2. આવી જ્યારે પણ કન્ડિશન આવે તો લખી શકાય કે ઉકેલ શક્ય નથી, બરાબર? આપણે શરૂઆતમાં જ આ શીખી ગયા એટલે ધ્યાન રાખો, બરાબર? આ બધી વસ્તુઓ ઘણી બધી કામની છે જેને આપણે ઇગ્નોર કરીએ છીએ. અને સમજી લો કે આમાં છેદમાં ઝીરો આવશે, તેથી ઉકેલ કોઈ પણ હિસાબે શક્ય નથી. સમજી ગયા તમે? ચાલો હવે આપણે એના પછીનો દાખલા નંબર પર જઈએ. તો પ્રશ્ન નંબર 2, તમે રકમ ખાસી જુઓ. AX+Y = 5 અને 3X+8Y = 8 છે. તો અને એક તો પહેલાં તો મારે એક્સ વાયના સહગુણકો, અરે જો આપણે ભૂલી ગયા ફરી પાછું ભાઈ, અને આપણે પ્રમાણિત સ્વરૂપ એટલે કે વ્યાપક સ્વરૂપમાં ફેરવવી પડશે. ઝીરો દેખાવો જોઈએ સમીકરણમાં, એટલે 2X+Y - 5 = 0, બરાબર છે? એવી રીતે 3X+2Y - 8 = 0. ચાલો આ પ્રમાણિત સ્વરૂપમાં ફેરવાઈ ગયું. તો હવે એક્સ, એટલે આ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હવે એક્સ અને વાયના આપણે સહગુણકોની વાત કરીએ. તો એક્સના સહગુણકો છે 2 અને 3, વાયના સહગુણકો છે કે 1 અને 2, અને ત્યાર પછી અચળ પદો છે -5 અને -8. તો જો મારે એક્સનો ઉકેલ લાવવો હોય તો એક્સને ઢાંકી દેવા પડે, હંતાડી દઈએ, ચાલ છું મંતર છું, એટલે જે મળ્યા તે લખી દે. કયા કયા? 1, 2, -5, -8. હવે જુઓ, વાયને હંતાડીશું તો -5 ને -7 તો ઓલરેડી મને દેખાય જ છે. એટલે હવે એ જે મને ઉપર તમે જુઓ તો કયા બાકી રહ્યા? 2 અને 3 તે લખી દેવાના અને વચ્ચે લખવાનો ઉપર ભાઈ, બરાબર? હવે હું એ છેલ્લા પદને 1ને હંતાડી દઉં તો 2, 3 અને 1 બી દેખાય છે. એમાં 2, 3 તો છેલ્લે છે જ, એટલે મારે લખવા પડશે 1 અને 2 અને વચ્ચે લખી દઈએ 1. તો આ આપણું ક્રોસ ગુણાકાર માટેનું જે પદ છે એ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે ચોકડી ગુણાકાર કરીએ તો એ 1 × -8 થશે, અને એવી રીતે -5 × 2 થશે, બરાબર? 5 × 3 અને -2 × 2 અને -3 × 1. તો હવે આપણે
આગળ વધીએ તો એક્સના છેદમાં શું લખવાનું છે ચેક કરીએ, ચોકડી ગુણાકાર. જો આમ તો મને સીધો ગુણાકાર આવડે છે કે -8 ને -10, પણ એવું નહીં લખો તો ઘણું સારું. આપણે ગુણાકાર બતાવો, 1 × -8 અને -5 × 2, આ બંને ગુણાકાર વચ્ચે કઈ નિશાની? બોલો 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 બોલો, કઈ નિશાની? ઋણ ચિહ્ન આવશે. કયું ચિહ્ન આવશે એમની વચ્ચે? ઋણ ચિહ્ન આવશે. ચાલો એવી જ રીતે હવે આપણે આગળ વધીએ. વાય બરાબર, તમે જુઓ ચોકડી ગુણાકાર ક્રોસમાં -5 અને -8 અને -2 વચ્ચે આવશે ઓછા. ઓછાવાળું પદ હંમેશા છેલ્લે જ લખો, વચ્ચેના ઓછા, પહેલાં નહીં. હવે એકવાળું પદ લઈએ, તેનો ચોકડી ગુણાકાર આપણે કરીએ તો -2 × 2 અને -3 × -1. ચાલો તો હવે ચોકડી ગુણાકારમાં આગળ વધીએ તો એક્સના છેદમાં શું આવે છે? -8 અને -2 થઈ જશે, 2 આવે તો -ને ખાઈ જાય છે એટલે -10. ચાલો બરાબર, વાયના છેદમાં ગુણાકાર કરીએ તો ચેક કરો, નિશાનીઓ ખાસ જરૂરી છે. -21 અને 5 × 15 નિશાની કઈ છે? -2 થઈ જશે. ચાલો આગળ વધીએ તો એકના છેદમાં 4 અને -3. ચાલો પહેલાંના આપણે સાદરૂપ આપીએ તો શું બચશે? 2 બરાબર વાયના છેદમાં કેટલા બચશે? 1. અને એવી જ રીતે આપણે આગળ વધીએ તો 1 − 4 ના છેદમાં 3 = 1 ના છેદમાં 1. તો હવે છૂટાછેડા ચાલુ કરીએ. એક્સને સરખાવી 1 જોડે અને વાયને સરખાવી 1 જોડે એટલે એક્સ, એટલે આ છૂટાછેડા થઈ ગયા. એક્સના છેદમાં 2 = 1 એવી જ રીતે અને કરીને રાખીએ તો વાયના છેદમાં 1 = 1. તો હવે એનો જવાબ મળશે x = 2 અને y = 1. x = 2 અને y = 1 માટે લખી શકાય કે સમીકરણ યુગ્મનો ઉકેલ, પહેલું આવે એક્સ, બીજું આવે વાય, x = 2 અને y = 1, એટલે આપણો જવાબ આવશે સમીકરણ યુગ્મનો ઉકેલ x = 2 અને 1. વા કિંમત મૂકીને તારો મેળવી શકો છો કે ભાઈ 2 × 2 = 4, માંથી 1 ઉમેરે તો 5 + 5 = 0. આ તારો મળી ગયો એટલે આપણો જવાબ પરફેક્ટ સાચો છે. આગલો દાખલો લઈએ. ફરીથી આપણે પહેલાં જે 4 પદો છે શરૂઆતના, a1 a2 b1 b2, એનો ચોકડી ગુણાકાર ચેક કરી લઈએ તો એક તો આવશે -30 પહેલો અને એના પછીનો પણ આવશે -30. આયલા, બંનેના ગુણાકાર સરખા આવ્યા એટલે આપણું કામ પૂરું થઈ ગયું. આખરે ચોકડી ગુણાકારમાં જવાનું નથી, કારણ કે આ જવાબ હમણાં જ પૂરો થઈ જશે કે જો આવું આવી જાય પહેલો ગુણાકાર જે સરખો આવે ચોકડીઓનો, એટલે આગળ વધવામાં તકલીફ. હવે આપણે ચેક કરી લઈએ કે આખું સમીકરણ કયા પ્રકારનું છે અને એના માટે મારે a1 a2 b1 b2 અને c1 c2 લખવા પડશે. પહેલાં તો આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી દઉં છું. બંને સમીકરણોને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવ્યા અને ત્યાર પછી હવે મારે a1 કેટલા છે, a2 કેટલા છે, b1 કેટલા છે, b2 કેટલા છે આપણે લખી લઈએ. ચાલો a1 = 3, a2 = 6, b1 = 5, b2 = 10 એટલે કે -5 - 10, c1 = 10 અને c2 = 40. તો a1 / a2 3 ના છેદમાં 6 = 1 ના છેદમાં 2, એવી રીતે b1 / b2 -5 ના છેદમાં -10, -+ થઈ ગયા તો 5 × 10 એટલે કે 1 ના છેદમાં 2, અને c1 / c2 કે 20 ના છેદમાં 40 = 1 ના છેદમાં 2. ટૂંકમાં આ બધા
બધા જ ગુણોત્તર સરખા થઈ ગયા ભાઈ. એ વન અપોન એ ટુ બરાબર બી, વન અપોન બી ટુ બરાબર છી, વન અપોન છી ટુ. અને જવાબ બધો ગુણોત્તર સરખો હોય તો તમે જવાબ કયો આપશો બોલો જલ્દી. આનો જવાબ શું, જવાબ શું, જવાબ શું? જવાબ છે અનંત ઉકેલ. ઘણા બધા ઉકેલ શક્ય છે, બરાબર છે? સમજ પડી તમને હવે કઈ રીતે દાખલા ગણવાના છે તો હવે, બરાબર છે? ચાલો હવે આપણે આગળ વધીએ દાખલા નંબર પર. સોરીથી એકવાર ચોકડી ચેક કરી લઈએ, કે ચોકડી ચેક કરવાથી આપણને જો ગુણાકાર સરખા આવે તો સમજી જવાનું કે જવાબ શક્ય નથી, પણ અહીંયા શક્ય બને છે. તો હવે આપણે એક્સ અને વાયના સહગુણકો લખી લઈએ. એક્સના સહગુણકો છે એક અને ત્રણ, એવી રીતે વાયના સહગુણકો જે છે એ માઇનસ ત્રણ અને માઇનસ ત્રણ છે. એવી રીતે અચળ પદના સહગુણકો બી આપણે લખી દીધા. હવે પહેલાં એક્સને હંતાડી દઈએ, હાઈડ કરી દઈએ, તો જે ચોકડી પડે તે આપણે લખી દઈએ, માઇનસ બે માઇનસ ત્રણ માઇનસ ત્રણ માઇનસ પાંચ. ચાલો એવી રીતે હવે હું જો વાયને સંતાડી દઉં તો આપણી પાસે એક પદ તો પેલું પડેલું છે ઓલરેડી, એટલે હવે બાકી રહ્યું તે લખી દઈએ એક અને ત્રણ. આ વાય માટે થઈ ગયા. હવે હું છેલ્લા પદને સંતાડી દઉં તો એક અને ત્રણ તો ઓલરેડી છે જ, એટલે મારે લખવાના છે હવે માઇનસ ત્રણ અને માઇનસ ત્રણ. તો હવે ચોકડી ગુણાકાર, ચોકડી ગુણાકાર, ઉપરથી નીચે ડાબેથી જમણે, ઉપરથી નીચે ડાબેથી જમણે, ચોકડી ગુણાકાર, ચોકડી ગુણાકાર. તો આપણે પહેલો આપણે એક્સનો ઉકેલ મેળવવા માટે ચોકડી ગુણાકારમાં મને કોનો કોનો ગુણાકાર કહો છો આપણને ખ્યાલ આવી ગયો. તો લખીએ આપણે કે એક્સના છેદમાં જુઓ ગુણાકાર લખે, મને આવડે છે સીધો ગુણાકાર પર લખવાનું નહીં, એને ગુણાકાર સ્વરૂપમાં લખવાનું, બરાબર? માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ, એવી રીતે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ સાત, વચ્ચે આવશે ઓછા, આ ધ્યાન રાખજો. ચાલો હું વાય માટેનો ઉકેલ મેળવું તો એક તો પહેલી ચોકડી લઈએ તો માઇનસ સાત ગુણ્યા માઇનસ ત્રણ અને હવે આવશે માઇનસ પાંચ ગુણ્યા એક, બરાબર છે? અને વચ્ચે આવશે ઓછા. ચાલો છેલ્લી ચોકડીમાં જઈએ આપણે એકના છેદમાં, તો એક ગુણ્યા માઇનસ ત્રણ અને ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ બંને વચ્ચે આવશે ઓછા. તો આટલું કામ પૂરું થયું એટલે આપણે ઘણી બધી શાંતિ થઈ ગઈ હવે કે આ આપણું કામ થઈ જ જશે. ચાલો તો હવે ગુણાકારને આપણે આગળ વધીએ. તો પહેલું આવશે એક્સ ગુણાકાર કરીએ તો આનો ગુણાકાર આવશે પંદર પિસ્તાલીસ. કેટલી વખત ઓછા છે ચેક કરો. એટલે જો બેકી ઘાતમાં ઓછા, બેકી સંખ્યામાં ઓછા હોય ને, ઓછા ઓછા બે વખત એ ખાઈ જાય માઇનસ. એકી સંખ્યામાં ઓછા નહીં ખાય એટલે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, જે માઇનસ નિશાની આપણે જોવી પડશે. પિસ્તાલીસ ઓછા એકવીસ આવશે જવાબ, બરાબર છે? ચાલો એવી રીતે હવે આગળ વધીએ તો આનો ગુણાકાર આપણે લઈએ વચ્ચેના પદનો. તો ગુણાકાર આવશે માઇનસ વીસ. કેટલી વખત ઓછા છે? બે વખત. હા, ખાઈ ગયો. એટલે બેકી સંખ્યામાં ઓછા હોય તો ખાઈ જાય એટલે વધતા થઈ જાય, અને અહીં થઈ ગયા પંદર, બરાબર? માઇનસ એકવીસ વત્તા પંદર. અને હવે છેલ્લું આપણે લઈએ તો માઇનસ ત્રણ અને માઇનસ ત્રણ, બરાબર? તો એ બરાબર આવશે પાંચમાંથી જાય તો ચાર, અને ચારમાંથી બે જાય તો બે, એટલે કે ચોવીસ. બીજામાં આપણે લખીશું એકવીસમાંથી પંદર જાય તો છ, અને છેલ્લું આવશે માઇનસ છ માઇનસ છ, બરાબર? તો બધા છગ્ગા બી તમે ઉડાડી શકો છો,
આપણે ઉડાડવાની જરૂર નથી, પણ છૂટાછેડા લઈ લઈએ તો એક્સ્ટ્રા છેદમાં 24 બરાબર એકટા છેદમાં 6, અને એવી રીતે 5ના છેદમાં 6 બરાબર એકના છેદમાં 6, તો એક્સ બરાબર 24 છેદમાં 6 એટલે 6 6 24. અને આપણે બીજું લઈએ કે વાય બરાબર 56ના છેદમાં 6 હે, એટલે કે વાય બરાબર 1. તો જો હું આ કિંમત, હવે જો પહેલાં એક્સ ને વાયની કિંમત જો પહેલાં મૂકી તો જવાબ આવવો જોઈએ. આપણે સમીકરણ યુગમાંનો ઉકેલ લખી લઈએ પહેલાં. સમીકરણ યુગમાંનો ઉકેલ એક્સ અને વાય, પહેલો એક છે એક્સ એટલે કે 4 અને વાય બરાબર છે 1. આ કિંમત આપણે ઉપર જે આપણા સમીકરણ છે મૂકીને 0 આવે છે કે નહીં ચેક કરી લઈએ. તો જુઓ, પહેલો આપણે ચેક કરીએ તો કે ભાઈ એક્સની જગ્યાએ 4 એટલે કે ઓકે 4, અને વાયની જગ્યાએ આવશે -3 એટલે 4માંથી 3 જાય તો 1 બચે છે, અને -7 4 તો 0 થતું નથી. હાલી કંઈ ગરબડ છે યાર, કુછ તો ગરબડ હૈ દયા, કુછ તો ગરબડ હૈ, કહાં પે દેખ લેતે ઢૂંઢતે. આહા, મિલ ગઈ. આપણો ઉપર જો વાય વાળું જે પદ છે તેમાં જુઓ, -21 15 લેખા છે, તો -21 15ની બાદબાકી કરે તો જવાબ શું આવે? -6. એટલા આપણો જવાબ આવશે. અહીંયા વાય બરાબર કેટલા? -1. અહીં આપણો જવાબ પણ મળી ગયો. એટલે ઘણી વખત ભૂલો થવાથી પણ આપણને ભૂલની ખબર તો પડે જ કે કઈ જગ્યાએ ભૂલ થઈ છે, અને તાળો મેળવણી તેવ જો રાખતા હોય ને તો કોઈ પણ દાખલો તમારો છે એનો તમને જવાબ તો તમે કન્ફર્મ કરી શકો. બરાબર છે? ચાલો, તો આપણે આ એક ચોકડી ગુણાકારનો છેલ્લો દાખલો આપણો લઈએ, અને એ તમારો પ્રશ્ન નંબર છે ચેક કરી લેજો. 3 છે તો સહગુણકો લખવા માંડીએ આપણે. 8 અને 3 અને 5 2 અને -9 અને 4. તો જો મારે એક્સનો ઉકેલ શોધવો એટલે એક્સને સંતાડી દેવા પડશે, એટલે કે મને મળશે 5 2 -9 -4. જો હું વાયને સંતાડી દઉં તો એના સિવાયના સહગુણકો જે છે -9 -4 અને બીજા છે 8 અને 3. એટલે અહીં આવશે આપણો વય, અને એ જ રીતે 1 માટે લઈએ તો 8 અને 3 અને 5 અને 2. આવી રીતે આપણે લખી શકીએ છીએ ફટાફટ. તો હવે આપણે ચોકડી ગુણાકારમાં આગળ વધીએ. 5 × 4 9 × 2 9 × 3 4 × 8 5 × 3 બરાબર છે? તો હવે આપણે એક્સનો જો ઉકેલ મેળવવો હોય મારે તો 5 × 4 કરવા મને આવડે છે, 20 પણ ના લખાય. 5 × 4 લખીએ, 5 4 24 એવું ના લખતા સીધું. ચાલો એવી રીતે હું જવાબ તો મળવાનો છે અને આપણે વ્યાપક સ્વરૂપમાં ફેરવીએ 8x + 5y = 9 4 આ બાજુ આવશે 3x + 2y = 4 0. એક્સના સહગુણકો 8 અને 3, વાયના સહગુણકો 5 અને 2, અને એકના સહગુણકો -9 અને 4. એટલે આપણે આપણું ચોકડી ગુણાકારનું સ્વરૂપ લખી દીધું. હવે હું આગળ વધું છું તો શું થશે કે હવે આપણે એક્સનો બીજી ચોકડી બાકી છે, એટલે કે 2 × 9 પણ કેવા છે? -9 છે, ધ્યાન રાખજો. બરાબર, અહીંયા આપણે લઈશું વાય માટે -9 × 3 - -4 × 8, અને જો આગળ વધીએ તો 8 × 2 - 3 × 5. બરાબર છે? તો હવે અહીંયા ગુણાકાર આપણે લઈએ ચોકડી ગુણાકારનો તો -20. જોજો, 2 વખત ઓછા ખાઈ જાય એટલે કે +18, અને એવી રીતે અહીંયા વાય -27 - 8 6 32, અને અહીંયા લઈએ 8 2 16 અને 5 4 15. ચાલો, એટલે કે એક્સના નીચે મળશે -2, વાયના નીચે મળશે મને +5, અને પેલા મળશે મને 1, એટલે કે છૂટાછેડા લઈ લઈએ 5, આ 1 થઈ ગયા, અને
વાયના છેદમાં પાંચ બરાબર એક, એક્સ બરાબર માઇનસ બે થયા અને વાય બરાબર મને કેટલા મળ્યા પાંચ, માટે સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ અને વાય માટે મેળવીએ છે જે મને મળે છે. આપણે ચેક કરી લઈએ, એક્સની કિંમતમાં માઇનસ બે મૂકે તો આ માઇનસ સોળ થશે અને વાયની જગ્યાએ આપણે લખીએ પચીસ, માઇનસ સોળ થશે બરાબર. એટલે પચીસમાંથી સોળ જાય તો નવ, એટલે નવ આવી ગયા ને અહીંયા જાય તો ઝીરો પણ થઈ ગયા, એટલે આપણો જવાબ બરાબર છે.